વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું ગુંદાનો આચાર। ગુંદા ખાવામાં ખૂબ જ ગુણકારી છે। તેનું અથાણું 1 વર્ષ માટે સાચવી શકાય છે। તો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે 200 ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે, 50 ગ્રામ રાઈના કુરિયા, 300 ગ્રામ મીઠું, 1/4 કપ લાલ મરચું પાવડર, 1/4 કપ ખાંડ, 2 તજના ટુકડા, 7 થી 8 મરી અને 7 થી 8 લવિંગ લીધેલા છે, 1 ટેબલસ્પૂન વરિયાળી, 1 ટેબલસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન હળદર અને 500 ગ્રામ તેલ લીધેલું છે। તેલને આપણે ગરમ થવા માટે મૂકી દીધેલું છે। હવે એક તપેલી લઈ તેમાં આપણે મીઠું નાખીશું। મીઠાને આપણે આ રીતે તળિયા પર એકદમ સરસ રીતે પાથરી દઈશું। તેના ઉપર મેથીના કુરિયા નાખીશું। તેના ઉપર લવિંગ મૂકીશું, હિંગ નાખીશું, થોડી નાખીશું અને થોડી વધારી દઈએ। આ રીતે તેલ ગરમ થાય અને તેમાંથી ધુમાડા નીકળવા લાગે એવું તેલ ગરમ કરીને તૈયાર કરવાનું છે। તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેને આપણે નીચે ઉતારી લઈશું। તેલ નીચે ઉતાર્યા બાદ તેને 1 થી 2 મિનિટ માટે થોડી વાર આમ જ રહેવા દેવું। તેમાંથી ધુમાડા થોડા નીકળતા ઓછા થાય ત્યારબાદ જ તેને આપણે મેથીના બોળામાં એડ કરીશું। હવે તેલમાંથી ધુમાડા થોડા નીકળતા ઓછા થઈ ગયા છે। હવે આપણે કુરિયાની અંદર તેલ રેડીશું। હવે તેને ઢાંકી દઈએ। આ રીતે થોડું હલાવી લેવું એટલે તેલ બરાબર બધે મિક્સ થઈ જાય। બધું મિક્સ કરી લઈએ। જરૂર લાગે તો તેલ તમે વધારે અત્યારે એડ કરી શકો, પણ અત્યારે આપણું તેલ બરાબર છે। હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે તેમાં આપણે રાઈના કુરિયા નાખીશું, તજના ટુકડા પણ નાખીશું। હવે જે આપણે વધારેલી હતી હિંગ તે નાખીશું, મિક્સ કરી લઈએ। હવે વરિયાળી નાખીશું, હળદર નાખીશું, ફરી તેને બધું મિક્સ કરી લઈએ। હવે આપણો આ આચાર મસાલો વઘારીને તૈયાર થઈ ગયો છે। તેને ઢાંકીને આપણે ઠંડો થાય ત્યાં સુધી રહેવા દઈશું। ત્યારબાદ તેમાં આપણે લાલ મરચું અને ખાંડ નાખીશું, ત્યાં સુધી આપણે રહેવા દઈએ। હવે આપણે જે આચાર બનાવેલો છે તે એકદમ સરસ ઠંડો થઈને તૈયાર થઈ ગયો છે। તેને આ રીતે મિક્સ કરી લઈએ। હવે તેમાં ખાંડ નાખીશું, બધું બરાબર મિક્સ કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે આ આચાર ગુંદાના અથાણામાં ઉપયોગ કરવાનો છે। તો તેના માટે લાલ મરચું નાખીશું। તમને તો ગુંદાનું અથાણું જે પ્રમાણે તીખું જોઈએ એ રીતે તમે લાલ મરચું એડ કરી શકો છો। અત્યારે મેં 1/4 કપ લાલ મરચું નાખેલું છે। હવે આપણે આ આચાર એકદમ તૈયાર છે। તેને બોટલમાં ભરીને આપણે જ્યારે કેરી અથવા ગુંદાનું અથાણું કરીએ ત્યારે તેનો ઉપયોગ કરીશું। હવે આપણો ગુંદા માટેનો આચાર તો તૈયાર છે। હવે આપણે ગુંદાને ફોડી તેમાંથી બી નીકાળી તૈયાર કરીશું। આ રીતે અથાણા માટે મોટા ગુંદા આવે તે લેવાના છે। અને આ ખાટું પાણી લીધેલું છે, જે આપણે કેરીનું અથાણું બનાવીએ તેમાં જે ખાટું પાણી નીકળે હળદર મીઠા વાળું તે લીધેલું છે। હવે આપણે ગુંદાને ફોડીને તૈયાર કરીશું બી નીકાળી। આ રીતે આપણે ફોડતા જશું અને તેમાંથી બી નીકાળતા જશું। ટૂથપીક લીધેલી છે, આ રીતે ખાટા પાણીમાં મૂકતા જઈશું। અત્યારે આપણે આખા ગુંદા ભરીને કરીશું એટલે આખા રાખું છું। આ ગુંદાને આપણે 2 ભાગ કરીને એમને પણ સંભારમાં રગદોળી અથાણું તૈયાર કરી શકાય છે। ગુંદા જ્યારે આપણે લઈએ ત્યારે એકદમ તાજા હોય અને કડક હોય એ રીતે અથાણા માટે લેવાના છે। આ રીતે ખાટા પાણીમાં ગુંદા નાખવાથી તેની ચીકાશ થોડી ઓછી થઈ જશે અને ગુંદા પણ સરસ રીતે ખાટા મીઠા થઈ જશે।
આ જ રીતે આપણે બધા જ ગુંદાના બી નીકાળી તૈયાર કરી લીધેલા છે. હવે ગુંદાને આપણે ચાળણીમાં લઈ નિતારી લઈશું. નીચે આપણે ડીશ મૂકેલી છે. આ રીતે ગુંદાને 5 મિનિટ માટે થોડા કોરા થવા દઈશું. આ ગુંદાને તમે કોટનના કપડામાં કોરા થવા માટે મૂકી શકો અથવા તો આ જ રીતે 5 જ મિનિટ તમે કોરા કરી શકો છો. હવે ગુંદા આપણા સરસ કોરા થઈ ગયા છે. હવે તેમાં આપણે આચાર ભરીને તૈયાર કરીશું. તો તેના માટે આ આચારને આપણે એક બાઉલમાં લઈશું. હવે આપણે ગુંદામાં ભરી દઈએ. ગુંદાની અંદર આપણે આચાર એકદમ સરસ રીતે દબાવીને આખા ગુંદામાં ભરીને તૈયાર કરીશું. આ જ રીતે આપણે આખા ગુંદામાં આચાર ભરીને તૈયાર કરી લઈએ. ગુંદા બરાબર કોરા થાય ત્યારબાદ જ આપણે આચાર ભરીને તૈયાર કરવા. આપણે બધા જ ગુંદા સંભાર ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આ ગુંદા ભરાઈને તૈયાર છે તેને એક બોટલમાં ભરીશું. હવે તેમાં એક કાચી કેરીને હળદર મીઠાવાળી કરેલી સૂકવીને રાખેલી છે તે પણ ગુંદા ભેગી નાખીશું અને જે વધેલો આચાર છે તે પણ નાખીશું. જે પ્રમાણે તમને આચાર પસંદ હોય એ રીતે તમે નાખી શકો છો. આ રીતે કેરી ગુંદા ભેગી થોડી નાખવાથી ગુંદા એકદમ સરસ કડક રહે છે. અથાણાને બરાબર આ રીતે દબાવીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ અથાણા ઉપર આપણે ગરમ કરેલું ઠંડુ થઈ ગયેલું તેલ નાખીશું. આ તેલને એકદમ ગરમ કરી ઠંડુ કરીને પછી અથાણામાં નાખવું અને અથાણામાં આપણે તેલ ઉપર રહે એ રીતે તેલ રાખવું, જેથી અથાણું આખા વર્ષ માટે આપણે સાચવી શકાય છે અને તે સારું જ રહે છે. હવે આપણું ગુંદાનું અથાણું તૈયાર છે. આ અથાણાને આપણે આખા વર્ષ માટે રાખી શકાય છે અને ખાઈ શકાય છે. તો તમે પણ આ રીતે ગુંદાનું અથાણું જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. અને કોઈ કમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.